जगत में आवो छे मां मारे दुनिया जोवी छे पर हसवू छे रमवू छे जीवन ने पाड़ू छे मां मां बापू तमे मने जन्म आपशो तो हूँ तमारी जीवन भर सेवा करीश पर मारो मां मारो मां मारे आवू छे मारे आवू छे मां ખોટું પગલું ભરતા અટકાવશે બાપા દીકરીનું સમર્પણ અદભુત છે સૌને સુખ આપે અને પોતે દુઃખ બેઠે એનું નામ દીકરી हम तो दीकरी नी लागणी अने जवाबदारी नी तो शू वात करवी बस पण दीकरी तो वाल नो दरियो छे दीकरी बापना कालजानो कटको छे अरे बापनी लागणी नु बीजु नाम दीकरी छे मां बापूजी मने हवे हारी नौकरी मळी गई हा मारो पगार हूँ तमारा शरण मां मूकू छु मने आशीर्वाद आपो કે હું મેં તમને આપેલું વસન પૂરું કરું મારી નાનકી બેનને સંભાળી શકું હવે તમારી જિંદગીનો એ એક જ આધાર છે એ એક જ સપનું છે કે મારી નાનકી બેનને ભણાવી ગણાવી ને હારે ઘેર પરણાવો ને એની જિંદગી સુખેથી જાય પણ બેન હું તો તમારી હાયરે જ રહેવા માંગુ છું તે લગ્ન નથી કર્યા તો હું એ નહીં કરું અરે મારી બેન તને એ બધું નો સમજાય બસ ચાલજો ભણવા માંડ તું જલ્દી મોટી થાય ત્યારે મારું વસન પૂરું કરવાનો સમય આવશે પણ બેન તમે મારા લગ્ન કરી નાખો પછી એકલા થઈ જાઓ ને અરે તારા લગ્નમાં તો હું મારા એ ઓરતા પૂરા કરીશ ને એકલી છે ની આ ભગવતી રાંદલ મારી બે રહેશે હે બેન સાચો સાચ માતાજી આપણી હાયરે હોય હા આપણે જો એને શ્રદ્ધાથી અને સાચા દિલથી યાદ કરીએ ને તો ભગવતી રાંદલ આપણી ભેરે જ હોય તો બેન હું આખો દિવસ માં રાંદલને દિલથી યાદ કરીશ ને માતાજીને તારા સપના પૂરા થાય ને એવી પ્રાર્થના કરીશ બેન પણ બેન તું મારા લગ્ન કરીશ તાએ મને સાસરે વડાવતી વખતે મા રાંદલનો ફોટો તો આપીશ ને હા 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 હું મારી બેનને બધું આપીશ Oh.
ઘેરે પેલા કોડે દીકરા નો જન્મ થવો જોઈએ. પેલે થોડે પાણું જમે ને એ સારું નહીં, અને દીકરી તો જોઈ જ નહીં. હા પેલે થોડે દીકરા હોય તો જ અમે અમારો લીલુડો વંશ જોયે ને, એ દીકરી થી તો કઈ વળી વંશ લેતા હશે. પણ બા, એ કઈ મારા હાથ ની વાત નથી હો. મા રાંદલ હાવ હારાવાના કરશે. આપણે આપણું કામ કરીએ. આપણું કામ? શું કામ કરવું છે બા? પેલા એ કરશે. ક્યાં ગયો? હા બા, આવ્યો. બોલો શું કામ છે? એ કઉ છું, આ તારી ઘરવાળીને સમજાય. આપણે ન્યા તો હાથ પેઢી થી પેલા ખોડે દીકરા જ હોય છે, અને તારે ન્યાય પેલા ખોડો નો દીકરો જ જોઈએ. શું કીધું? એ આપણે ઓલી તપાસવાની વાત નહોતી થઈ, સમજાવી દે આને, એટલે ઝટ તૈયાર થઈ જાય. સમજાવું છું બા, સમજાવું છું. એટલે જો કહું છું, અમે કાલે ડાક્ટર પાસે લખાવી દીધું છે, સમજી. દવાખાને જવું છે બસ. પણ ડાક્ટર પાસે તો આપણે ગયા હતા, એથી તપાસ કરીને હારા દિવસો જાય છે એમ કીધું હતું. હવે એની તપાસ કરાવવાની? એની તપાસ કરાવવાની છે એટલે વળી દીકરો છે કે દીકરી એની તપાસ કરાવી છે કા? જો દીકરી હોય ને તો અત્યારે જય માતાજી એ ફેંસલો કરાવી નાખવાનો. હા, આ નકામો દીકરીનો ખર્ચો વંઢારવા જઈએ. આ મોંઘવારીમાં ખર્ચા ક્યાં ઓછા છે? આખી જિંદગી ઉપાધી મેળવાની, એના કરતા અત્યારે આ ફેંસલો થઈ જાય ને, એટલા પૈસા ડાક્ટરને બાળી દેવાના. હા હા, એ આ મેં તારા માવતર ને તમે બે દીકરી જ હતી. આ તને હારે વળેલી અને મોટી એ ને પરલોક વહી ગઈ, પછી વાહે છે કોઈ નહીં ને? આ તારી માની જેમ તારે ન્યાય એટલી દીકરી થાય તો? ભાભી, તમારા માને પેલા ખોળાની દીકરી, એના પગલે તમારો જન્મ થયો ને પિયર માં ઉગો પીપળો. મોટી બેન તો પરલોક થઈ ગઈ, પિયર થી તેડવા આવે એવું કોઈ નથી. પણ એમાં મારા માનો હોવા અને દીકરો હોય કે દીકરી, માવતર ની તો બે આંખો હરખી હોય ને. એટલે તારે અમારો વંશ કાઢવો છે એમ? બોલો મારા નામ, દીકરી તો દીકરી છે, દીકરી થી ઘર બૈરું રે ને આમણો પવિત્ર થઈ જાય. જોયું ને ભાઈ, જોયું ને? હે, એને તો બસ દીકરી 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 જ છે. આપણું ક્યાં કઈ માનવું છે? હું કઉ છું, જરા તપ તપાવો એટલે સીધી રે. એ હા, હાસી વાત છે એ, બરાબર ની તપ તપાય. આ હું હમણાં અફડી જઈને પાછી આવું, ત્યાં લગી માં ઝટ તૈયાર કરી દે ને. તારી દીકરી રે લો, મુરે દુખી.
હાલ કહું છું ઘાટ ઉભી થા નાશ દીકરો કે દીકરી જે હશે મારા અંદરમાંની મરજી હશે આખરે તો એ આપણો લોહી છે ને અરે કહું છું હારામ નથી જોતી નથી જોતી મારે તારે દીકરા હાલ જાત ઉભી થા અત્યારે ને અત્યારે દવાખાને જવું છે અને ફેંસલો કરી નાખવો છે હલો બા હલો હાલ બેન હાલો હાલો અરે નથી જોઈતી તારી આ દીકરી વળી હાલ અરે બાપા આમ શું કામ જોર જુલમ કરીને વહુને દુબવો છો એ આપણા ભાગમાં જે લેખું હશે ઈ મળશે દીકરો કે દીકરી ઈ કઈ થોડી આપણા હાથની વાત છે ભલા એ તમે તમારી માળા ફેરવો ને સાના મુના તમને કોણ વસમાં ડબ ડબ કરવાનું કે છે ઈ તો બેઠા બેઠા માળા ફેરવા રાખશે એ કહું છું રામનું નામ લ્યો રામનું અરે રામ હે મારી માં રાંદલ હે માં દળવા વાળી હવે તો તારી મરજી માં તું જે કરી કરી માં રક્ષા કરજે મારા બાળકની એ જે હોય પણ એ તારો અંશ છે માં તારો અંશ છે જેમ પારેવડી ફફડતી હોય ને એમ દીકરી ફફડે છે વહુ રાંદલ માં નું સ્મરણ કરે છે પણ સાસુ નણંદ પરિણો સંતાપ આપે છે હાલ દવાખાને જવું છે અને દીકરી તો પોકાર કરે છે ધરતી માથે જાણે પાપનો ભાર વધ્યો હોય ને પૃથ્વીને પીડા થતી હોય માં ધરતી પીડાણા આવા હળાહળ કળયુગમાં પોતાના હગા માં બાપ જ દીકરીની ભ્રૂણ હત્યા કરે છે દીકરાની આશા રાખે છે અરે ઈશ્વર પરમાત્મા કેવો દયાળુ છે એને માના ઉદર ને તો એવું પવિત્ર બનાવ્યું છે બાપા ત્યારે આપણે વૈજ્ઞાનિક સાધનો ને લઈને સુનેતાના ઉદર ને દીકરીના જીવનું સ્મશાન બનાવી દઈ છે એને તો એવા મા બાપ ને હું વિનંતી કરું છું આવું કરતા કે આવું થઈ જાય તો આકાર સર્જાશે અને આમ જો થતું રહેશે તો ધરતી માથે સ્ત્રી જાતિ નું અસ્તિત્વ નહીં રહે આવું જોતા તો કૈલાસ પર્વત ઉપર ભગવાન ભોળ્યો નાથ અને માતા પાર્વતી બેઠા છે ભગવાન ભોળ્યા નાથ નું દેવાધી દેવ નું આસન જી ગયું આવું જોતા તો દીકરીના જીવ ગાય છે પણ ત્યાં તો નારદજી આવ્યા કેવું બને છે કૈલાસ પર્વત ઉપર નારાયણ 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 બચાવો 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 પ્રભુ અમે તો અમારા કર્મો એ જન્મ ધારણ કરવા જઈએ છીએ પણ સ્ત્રી શરીર ને કારણે અમારી હત્યા થાય છે બાપુ અમે આમ ને આમ ક્યાં સુધી ભટકીએ ક્યાં સુધી ભટકીએ પ્રભુ અમારો કોઈ અપરાધ નથી તમારા નિમિત્ત આ માનવીઓ દખલ કરે છે પ્રભુ પ્રભુ બચાવો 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 નારાયણ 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 પ્રભુ નારદજી પ્રણામ પ્રભુ આ જીવાત્માનો પોકાર સાંભળો મેં પૃથ્વી ઉપર નરી આખ્યા દ્રશ્યો જોયા છે પ્રભુ આ જીવાત્માની વાત સાચી છે આપ જ કંઈક ઉકેલ લાવો નારાયણ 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 હા પ્રભુ જુઓ તો ખરા આ કુમળા જીવોને કેટલી નિર્દયતાથી મારી નાખે છે આવું ઘોર પાપ પ્રભુ અટકાવો અને આ ભટકતા જીવોની ફરિયાદ કાને ધરો પ્રભુ દેવી આ દુષ્કૃત્ય તો અટકાવવું જોઈએ જો આમને આમ ચાલશે તો પૃથ્વી ઉપર સ્ત્રી જાતિનું અસ્તિત્વ નહીં અરે આ માનવીઓ આપણા અર્ધનારેશ્વર સ્વરૂપને જોઈને પણ સમજતા નથી કે જેટલું પુરુષનું એટલું જ કદાચ એથી વધારે પણ સ્ત્રીનું મહત્વ છે સ્ત્રી નહીં હોય તો આ બ્રહ્માએ શરૂ કરેલી આ સર્જન લીલા અટકી જશે દેવી ભલે હું મોક્ષ દેનારો દેવ છું પણ જે જીવ પૃથ્વી ઉપર આવ્યો જ નથી તેને મોક્ષ કેવી રીતે આપો મૂર્ખ પુરુષો નથી સમજતા કે પુરુષના જન્મનું દ્વાર પણ આખરે તો સ્ત્રી જ છે
नारायण नारायण। प्रभु आप ज कई उपाय करो। हा नाथ, आनो उपाय। देवी, मां भगवती रांदल संतान देनारी देवी कहवाई से आपने शिव शक्ति मिली। आ दुखिया जीवो वती रवि रांदल मां ने प्रार्थना करी, एमने बोलावी। ओम नमो भगवती रवि रांदल नमः। ओम नमो भगवती रवि रांदल नमः। ओम नमो भगवती रवि रांदल नमः। बोलो श्री आज्ञा छे, आपे मने याद करी। देवी रांदल, अमे सृष्टि पर नजर करी तो अमने त्या भ्रूण हत्या थती होय तेवा अधम दृश्य जोवा मळ्या, अने आ असंख्य भटकती आत्माओ पण फरियाद लईने आवी। भगवान आदेश करो। भगवती रांदल, आप तो सूर्य पत्नी छो, सूर्य समान तेजस्वी अने सूर्य किरणों सम पृथ्वीना कणे कण में पहुंची शकवानी शक्ति धरावो छो। पृथ्वी ऊपर अत्यारे स्त्री भ्रूण हत्यानो अत्याचार थई रहेलो छे। देवी, जो आमने आम थोड़ो वक्त हल्यो तो पृथ्वी ऊपर स्त्री शक्ति नु अस्तित्व नहीं रहे, घोर अत्याचार फैलाशे। आपने मारी विनंती छे कि आप पृथ्वी ऊपर आपनो प्रकाश पाड़ो अने मृत्यु लोक में लीला करो, माताना गर्भ में थती बाळकीओनी हत्याओने अटकावो। आ घोर पाप थई रह्यु छे अने आवु पाप करनारा नरकनी गति में जाए से। देवी, बाळकीओनी रक्षा करो अने भ्रूण हत्या अटकावो। जेवी आपनी आज्ञा प्रभु, हूँ हमणां ज पृथ्वी पर मारा अंशनु तेज पात्रु छू अने तेना थकी हूँ दीकरीओनी हत्या अटकावु छू। जय हो भगवती रांधल, जय हो। नारायण नारायण नारायण। બરાબર ને? હે, જો તમે ગભરાવો છો શા માટે? અરે હમણાં જ પરીક્ષણ થઈ જશે, મૂંઝવાનું નહીં. જય રાંધણ. સાહેબ, તમારી હોસ્પિટલની ફરિયાદ પડી, અમારી પાસે તમારા હોસ્પિટલની તપાસનું વરણ છે. બેસો ને ડોક્ટર, અમે અહીં બેસવા માટે નહીં, કાર્યવાહી કરવા માટે આવ્યા છે. ભ્રૂણ હત્યા અને ચકાસણી તમારી હોસ્પિટલમાં થાય છે, એ ગેરકાયદેસર. આવું કરનાર ડોક્ટર
અને કરાવનાર પરિવાર બંને અપરાધી છે. ના ના સાહેબ, અમે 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 તો બસ તબિયત બતાવવા જ આવ્યા છીએ. તમે વચ્ચે બોલો. તમે આટલા બધા ગભરાઓ છો અને આ બેન પણ દુખી દુખી છે. એટલે લાગે છે કે તમે કઈક આવા જ કાળા કામ. સાહેબ, હોય આ હોય કઈ તમારી મોટી બહુ. અને એને અભણી છે ને, એટલે જરીક તબિયત બચાડવા આવ્યા છી. એ અમારે તો દીકરો દીકરી હોય. સાહેબ, હજી તો અમારો વારો આવ્યો અને આ ડોક્ટર સાહેબ મારા ઘરવાળાને નાળ જોતા હતા. અમે અમને એવું કાંઈ નથી કહ્યું સાહેબ. એમ હવાલદાર, જરા રિપોર્ટ જુઓ, બેનની ફાઇલ ચેક કરો. જો પાસનો વિચાર સુધા કર્યો છે ને, હું જેલ ભેગા કરી દઈ. ના ના સાહેબ, અરે હું કઈ દેવું નો પાપ કરું. હા, આ તમારી ગાય છે બાપા, અમને જવા દે. મા બાપ બાપા જવા દો. મેં કોઈ દેવું નું કર્યું. યાદ રાખજો, આ દંડો કોઈનો હકો નહીં થાય. ના સાહેબ, ના. કેમ તું થયો? આ કીધું તું ને, હારા કામમાં હો વિઘન. એ હજાર વાર ના કાઢ્યું છે કે હારા કામે જાતા હોય તઈ ટોકો માં, પણ માને કોણ. એ હવે લ્યો તમ તમારે રામ નું નામ. આ ભગની ને પેટે પાણો પાકશે ને, તૈયા ખબર પડશે. એટલે વહુ ને વોયલું કઈ કરાયું નથી એમ ને? એ હું હારું થયું, હારું થયું. એ અમે બતાવવા ગયા ને, ત્યાં પોલીસ નો દરોડો પડ્યો. એ તો હારું થયું કે અમારો વારો હજી આવ્યો તો. હું જો કઈ કરાયું હોત ને, એ તો જેલ ભેગા થઈ ગયા હોત. એ બસ, હવે તો વહુ ને હાંકવો આનંદ થી. જે આવે ને એ ભગવાન નો પ્રસાદ. સમજો બાપા, ભગવાન નો પ્રસાદ. દીકરી તો વહુ તો રાજી રાજી થઈ ગઈ છે. માં રાંધલ નો પાડ માને છે કે હે માં, તે મારી આબરૂ રાખી. પણ દિવસો ને જાતા વાર ન લાગે. એક બે ત્રણ કરતા પૂરા હાથ મહિના થયા ને શ્રીમંત ના મુહૂર્ત લેવાના છે. એ પગલિયું મજાની પડે છે, હોપારિયું મેલાય છે. માં રાંધલ તેડ્યા છે, આ ઉત્સવ ઉજવાય છે આંગણે. ભગવતી રાંધલ ના લોટા તેડ્યા છે. દીકરી તો બે હાથ જોડીને માં રાંધલ ભગવતી ને વિનંતી કરે છે કે હે માં, બસ રક્ષા કરજે. ગોરડી ભેગી થઈ અને જગદંબા નો ઘોડો ખૂંદે છે. માં રાંધલ ના ગુણગાન ગવાઈ ગયા છે. મારે
રાંડલ માને પ્રાર્થના કરે છે કે હે ભગવતી બેને તમારે ઘરે દીકરો થશે, તૂટો માટો પાંગળો જે ઘેર પુત્ર ન હોય, દીવા કેરી ધૂત મેં સબક અંધારા હોય હો, હાલતા ચાલતા બસ માનું રટણ કરે, માનું સમરણ કરે કે હે માં, એક તો હું ઘરની બળી વનમાં ગઈ, તા વનમાં લાગી નાય માં, મારા માન રે જગદંબા, દે તો મારે ઘેર દીકરો દેજે હો, જેવી ઝંખના હું જાગી જઈશ. અર્ધેક રાતનો ગરજ ભાઈઓ હશે, આ દીકરી આ વહુ તો હૂતી છે, પણ અંતરની ઝંખના એવી કાંઈક એની જાગી ગઈ છે ને, મા રાંદલે એનો પોકાર સાંભળ્યો અને એ અધ રાતે મા રાંદલ સપને આવ્યા. દીકરી સૂતી છે કે જાગે છે? બેટા હું દેવી રાંદલ. માં, માં ભગવતી રાંદલ, પ્રણામ માં, પ્રણામ. બેટા તારા પેટમાં જે જીવ છે તેનું ખોળ્યું દીકરીનું છે. બેટા આ ધરતીમાંથી સ્ત્રી હત્યાના હિચકારા બનાવો વધી રહ્યા છે. ખુદ માવતર ઉઠીને દીકરીઓને જન્મ લેતા પહેલા ગર્ભમાં જ મારી નાખે છે, ત્યારે તે તારા બાળકને બચાવવા મને વિનંતી કરી, એટલે હું પોતે તારી રક્ષા કરવા આવી છું. જય હો મા. દીકરી ઉગતા સૂરજે તારે ત્યાં દીકરીનો જન્મ થશે. પણ માડી, મારા ઘરે દીકરીનો જન્મ થાય તો મારા સાસરિયાવાળાને જીવવા નહીં દે મા. પણ સાંભળ, તારા ઉદરમાં હું મારા તેજનો અંશ મૂકું છું અને મારા અંશ સ્વરૂપ તેજસ્વી પુત્રીનો જન્મ થશે, જે આ દીકરીઓની હત્યા રોકવાનું ભગીરથ કાર્ય કરશે. ભલે મા, ભલે, જેવા તમારા આશીર્વાદ, તમે પોતે એક અંશ રૂપે મારા કુખેથી જન્મ લ્યો, એનાથી મોટી હરખની વાત કઈ હોય માં, કઈ હોય. હું જતનથી દીકરીને મોટી કરીશ હું ને તમારા કામમાં મદદ કરીશ માં. મને આશીર્વાદ આપો માં ભગવતી, મને આશીર્વાદ આપો. તથાસ્તુ, તથાસ્તુ. રાંદલના જેના માથે હાથ ફરે પછી દુઃખ ક્યાં રહે. નવ મહિનાની છેલ્લી રાતે જેમ જગદંબાએ કીધું હતું એમ હવારનો હુરજ ઉગતા હતો, દીકરીનો જન્મ થયો, મુદલ પ્રસવ પીડા ન મળે, પણ ઘરના સભ્યોને આ ગમુની દીકરી જન્મી. પણ આ માને તો અહીંયામાં ધારણા હતી કે મા રાંદલે મને દિલત આપી છે, માએ પૂરું પ્રમાણ આપી દીધું છે, આ તો એક માનો અંશ છે. મા તો જનેતા તો રાજી થઈ, બસ મારી દીકરી ખાલી.
કોડે પરણિયામાં નાખી હોળિયામાં નાખી હાથમાં જોડી લીધી એ એકની એક દીકરી લાડકડીના એ ભણેતા હાથમાં જોડી લઈ અને દીકરી ભાગણી એક જ દીકરી થઈને હવે તારા ભાગમાં ભમરો હોય છે તા તો દીકરી કોણો પકડી અને રોઈ પડે એ માં તે મને દીકરી દીધી તારા અંશરૂપી તેજ મૂક્યું તો મારી મારો ખોળો હવે હું કામ ખાલી રાખ્યો આ બેન ને મેળા સહન કરવા પડશે હે ભગવતી હે માં મારો પોકાર સાંભળજે હોશે હોશે પોતે માં રાંધલ તેડવાની મનોમન પ્રાર્થના કરે છે હે માં હું તારા લોટા તેડીશ અને કુરીશ ઉગતા તો આજુબાજુમાં આડોશ પાડોશમાં આ બહુ બધાને કહ્યાવી મારે ઘરે માં રાંધલને તેડ્યા છે માના લોટા તેડવા છે માના ગુણગાન ગાવા છે માનો પ્રસાદ કરવો છે હવ આવજો ઓછે ઓછે વહુ તો ખીર અને રોટલીના પડ બનાવે રાંધલમાં નો પ્રસાદ ધરાવે આ બાજુ અદેખી ઈર્ષાળુ સાસુ અને નણંદ આ બધું જોઈ ન શકે હા રાંધલમાં તેડવા પાછા કાં ભાગણી એ સાસુ નણંદ મળીને કેવો કારસો ઘડે છે કેવું બને છે હેલી નાનકી હા બહુએ તો રાંધલ માના લોટા તેડી ને આંગણે જગન આદરો આબા ત્યાદ રેજ ને એને ક્યાં કમાવા જવું છે ઘરમાં તો એક ટંકનું અનાજ નથી ને આ અડખે પડખે જમવાના નોતરા દઈ આવી છે ગોળીએ આવજો ગોળીએ આવજો એ ભલે ન દઈ આવી પણ આજે તો એનો એવો ફજેતો કરવો છે ને એ આપણે છે ને આખા ગામમાં નોતરા દઈ આવી હાય એટલે એ વહુને ખબર પડશે ઈ બરોબર બા લ્યો હાલો બા હાલો આ શેરીએ તમે જાઓ ને ઓલી શેરીમાં હું જાઉં ઘરે ઘરે આખા ગામમાં જમવાના નોતરા દઈ આવી ને આફેડી ખબર પડશે હા રોજ આ ભગતરીને ખબર પડે જમવાનું પૂરું નહીં થાય ને ગામ આખું ટેકડી કરશે ટેકડી અને આ વહુની આબરૂ ના તો ધજાગરા ઉડશે ધજાગરા ભલે ને આખું ગામ ભેગું થાય જોવા જેવી થાય
કીધું તું આ તો આ તો આખું ગામ માં રામને ભેગું થયું થાય હે માં રવિ રાંધલ મારી લાજ રાખજે માડી આ માતાજીનો પ્રસાદ તો આ બધાને થઈ રહ્યો એટલો નથી અને ઘરમાં કાચું અનાજ નથી હે માં મેં તમારું સત ધર્મથી પૂજન કર્યું હોય તો માં મારી વારે આવજો હે દડવાની દાતા મારા રખોપા કરજો માડી મારી આબરૂ રાખજો માડી મારી આબરૂ રાખજો જય રાંધલ માં જય રાંધલ માં જય રાંધલ માં માં તમે શું કામ ચિંતા કરો છો દીકરી માં રાંધલ તો દુખિયાની બેલી છે હા બુઠા નોંધારાનો આધાર છે માં તમે દુખી થાવ માં મારાંધલ હમણાં પલવારમાં અન્ના ભંડાર ભરી દેશે શ્રદ્ધા અને વિશ્વાસ રાખો માડી રવિ રાંધલ વારે આવશે રવિ રાંધલ વારે આવશે માં વારે આવશે ભક્તિ કરતી
એ આવનારી શોધ રાજ કરશે રાજ. એવું બોલું હું, મારી દીકરી તો મારા અંદર લોન્ચ છે. ને બા, હું માને ખોડો પાથરીને પ્રાર્થના કરીશ, એ મારી આશા જરૂર પૂરી કરશે મા. Shit.
માં મને તમારી ભક્તિ નહીં કરવા દે. બસ માં, બસ મારા અંતરનો સાથ સાંભળો માં. મારા ઘેરે દીકરો દ્યો માં, દીકરો દ્યો. પણ એ હોશિયાળી દીકરીના અહંકાર ધરતી માથે પડ્યા ને એ માં રાંદલને હારવું ન લાગ્યું. બાપા, દીકરી સાચું કે છે, તમે મારો અપરાધ કર્યો છે, મારું અપમાન કર્યું છે અને મારી ભક્તનું પણ અપમાન કર્યું છે. જો તમારે આ શાપમાંથી મુક્ત થવું હોય તો વૌની સાથે માફી માંગતા દડવાને દર્શને આવજો. ને કોઈ દી કોઈ દીકરીનું અપમાન કરશો નહીં, ને કોઈ દી દીકરીના ગર્ભની હત્યાનું પાપ કરશો નહીં, નહીં તો સાત સાત જન્મ સુધી તમારે પાપ કર્મ ભોગવવા પડશે. દીકરાને સવા મહિનો પૂરો થાય એટલે દડવા મારા દર્શને આવજો. દડવામાં લોકોના દેખતા હું મારું સત્પુરીશ, તમારા દુઃખો મટાડીશ. અમને જળ સાજા કરજો માં, અમે હવા મહિને તારા દર્શન કરવા જરૂર આવશું. માં તારા દર્શને જરૂર આવશું. માફી આપી દે મારી માં. આમ સાસુ અને નણંદ પોતાએ કરેલી ભૂલનો પસ્તાવો થયો. માં રાંદલની આપી હે માં, હવે આ દીકરો હવા મહિનાનો થાય ને એટલે મારી અમે તારા દર્શને આવશું. પણ બાળા એના કાણા દીકરો એ હવા મહિનાનો થયો છે પછી તો આખો પરિવાર જગદંબાના દર્શને આવે છે.
દડવાની દાતારના દર્શને આવે છે, માં રવિ રાંદલના દર્શને આવે છે. દીકરી તો દડવા આવી, માના ચરણોમાં હવા મહિનાના દીકરાને રમતો મૂકી દીધો, ખોળો પાથરી અને લગ્નમાને બે હાથ જોડી દીકરી પ્રાર્થના કરે છે. હે મા રાંદલ, મારી સાસુ ને મારી બહેનને માફ કરો, એના રોગ મટાડો માં, અમારા પાગડિયા પરિવારને અખંડ રાખજો માં, આખું જીવન તમારી પૂજા ભક્તિમાં વિતાવ્યું એવા આશીર્વાદ આપો માં, એવા આશીર્વાદ આપો. બેટા, હું દડવાની દાતા, એકવાર બોલી ફરું નહીં, હું તારી ભક્તિથી પ્રસન્ન છું દીકરી. તારા સાસુ નડનને સૌના દેખતા સાજા કરવાનું મેં વચન આપ્યું છે, જો લે લે હું એમને સાજા કરું છું. બેટા, મા
સ્ટુડિયો રિધમ શું કરે છે, હકલા ડાકલા અને પડકારાની સાથે. ઇન્દુની સાથે સૌ પ્રથમ વાર માડી તારા અઘોર નગારા વાગે સ્ટુડિયો રિધમ કરે છે, માડી તારા અઘોર નગારા વાગે. ઢાકલા ડાકલા અને પડકારાની સાથે માડી તારા અઘોર નગારા વાગે. સ્ટુડિયો રિધમ રજૂ કરે છે, માડી તારા અઘોર નગારા વાગે. સ્ટુડિયો રિધમ રજૂ કરે છે, માડી તારા અઘોર નગારા વાગે. સ્ટુડિયો રિધમ સહર્ષ રજૂ કરે છે, હંસલો. દાસ બાબુની ચોટદાર કલમે લખાયેલ ભાઈ ભાઈ ની વાત એટલે હંસલો રિસાણો. તો આજે જ વસાવો હંસલો. સ્ટુડિયો રિધમ રજૂ કરે છે, ગોકુલ મેં આનંદ ભયો. અરવિંદ ભારત ના સુરીલા સ્વર માં સંપૂર્ણ બાળલીલા ના દર્શન સાથે ગોકુલ મેં આનંદ ભયો. આજે જ વસાવો ગોકુલ મેં આનંદ ભયો.